હેલો ફ્રેન્ડ્સ, રસથાળ અને વ્યંજનો કોને ના આકર્ષે, તેમાં પણ મારા જેવા ફૂડ લવર્સો હંમેશા નવી નવી વાનગીઓની શોધમાં રહેતા હોય છે. તો આ સાથે હું લઈને આવી છું અમારો શો નોખી અનોખી રસોઈ, પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલ. તો આપણા રસોડિયા જે આવ્યા છે, જ્યોત્સનાબેન, જે વડોદરાથી છે, જે આપણને શીખવશે બે અવનવી વાનગીઓ. તો સ્વાગત છે જ્યોત્સનાબેન અમારા શોમાં તમારું. તો આજે તમે આજે બે વાનગીઓ શીખવાડવાના છો, તો કઈ કઈ વાનગીઓ છે? ટામેટાનું અથાણું અને તલની બરફી. જી, તો આપણે સૌ પ્રથમ કઈ વાનગી બનાવીશું? ટામેટાનું અથાણું. જી, તો આપણે ટામેટાનું અથાણું બનાવવાનું છે, તેમાં કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? ટામેટા, ખાંડ, મીઠું, જીરું, ફ્રેશ મરચું, હિંગ, જીરા મસાલા પાવડર, સંભાર મસાલોનો હળદર. જી, તો આપણે શરૂ કરીએ? હા, કરો. સૌ પ્રથમ ટામેટાને ધોઈ કાઢ્યા. જી, પછી એના કાપી કાઢવાના. તો ટામેટા નાના સમારવાના કે મીડિયમ? નહીં, નાના નહીં, મોટા. ટામેટા તો ઓગળી જવાના. તો આપણે ટામેટા કેટલા લીધા છે? 250. તેને છાલ સાથે જ એને સમારી દેવાનું. છાલ સાથે. તમે આવી રીતે ટામેટાને એને પેલી ઘરમાં પણ એક્સપેરિમેન્ટ કરતા જશો, જુદા જુદા અથાણા બનાવવા. અમારા બાળકોને બહુ જ શોખ. છોકરાઓને અત્યારે આવું બધું વધારે ભાવે ખાટું. ટામેટા થઈ ગયા. તો હવે આપણે શું કરવાનું છે? આપણે પેન, ઓકે, ચાલો તેલ મૂકીશું પેનમાં. તો તેલ કેટલું મૂકવાનું છે આપણે? 250, 700 ગ્રામ, 150 ગ્રામ તો જોઈએ છે. પછી આપણે જીરું નાખીશું, ચમચી. જોશા બેન, આપણે આમાં જીરું કેટલા ચમચી નાખેલું છે? 1 ચમચી. જી, અથાણું લોંગ ટાઈમ સુધી રાખી શકાય ઘરમાં કે ફ્રીજમાં મુકત રાખી શકાય? આપણે હિંગ નખવાની અડધી ચમચી. બધાને કઈ ટેસ્ટ ના આવે. પછી આપણે હિંગ તેલમાં આવી છે એટલે હવે આપણે પેસ્ટ નાખી દઈએ. આ અડધું મરચાંની પેસ્ટ છે. જી, એ 2 ચમચી જેટલી નાખી શકીએ. 2 ચમચી જેટલી. 2 નંગ મરચાં લીધા, 5 નંગ 5 કળી લસણ લીધું અને 2 આદુના ટુકડા અને પેસ્ટ બનાવી. તેલનું થઈ જાય. હવે થઈ ગયું છે, બરાબર છે. હવે આ તા પેસ શેકાઈ ગઈ છે તેલમાં. હવે ટામેટા તો આપણે ટામેટાને ક્યાં સુધી શેકવા દેવાનું? ટામેટાને આ બધો મસાલો થઈ જાય અને ઘટ થાય ત્યાં સુધી. આપણે મીઠું નાખીશું. મીઠું કેટલું નાખવાનું? જી, જીરા પાવડર નાખીશું. સ્વાદ મુજબ હળદર. પાણી વળી જાય ને ત્યાં સુધી રહેવા દેવાનું. ગળ થાય ને ત્યારે ઉતાર દેવાનું. આ સ્પાઇસી હોય કે ગળ્યું હોય છે? ખાટું બી કરાય, કોઈને ગળ્યું જોઈતું હોય તો બી ગોળ ખાંડ નાખીને નાખી શકાય. ખાંડ નખાય, ગોળ નખાય, એના જે મોટી સીણીથી સીણી બી કઢાય ટામેટાને. હા, એ બી એવી રીતે બી થઈ શકે અને ટુકડા કરીને બી થઈ શકે. હવે જેવી રીતે એડજસ્ટ થાય. હવે આ થઈ ગઈ છે ઘટ, બરાબર. એની સામે આ સંભાર નાખીશું 1 ચમચી. આપણે કેટલું નાખીશું? 1 ચમચી. હવે
હવે આ થઈ ગઈ છે તે આપણે કાઢી લઈશું. જી સર્વ કરવા માટે પ્લેટ આપશો. જી હવે આપણે આને કાઢી લઈશું. આપણે તો આ તો ખાઈશું એને ડેકોરેટ કરવા માટે. ડેકોરેશન માટે ટામેટાનો અથાણો તૈયાર છે. સરસ મજાનું ટામેટાનું અથાણું તૈયાર છે. તો નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલમાં હાલ સમય થયો છે બ્રેકનો, અને બ્રેક બાદ તમને ટામેટાના અથાણાની રેસીપી લખાવીશું.